ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે વિડિયો નંબર 4 માં। હવે આપણે જે ત્રણ લેક્ચરમાં ભણ્યા એ હતું એકમ વર્તુળ, કયા વિધેયો ક્યાં પોઝિટિવ છે ક્યાં નેગેટિવ છે, એના કયા એંગલો દર્શાવવામાં આવે છે, ક્યાં વિધેય નથી બદલાતું અને ક્યાં વિધેય બદલાય છે। તો પાઈ દેખાય તો વિધેય નથી બદલાતું, પાઈ/2 દેખાય તો વિધેય બદલાય છે। કેવી રીતે બદલાય છે એ પણ આપણને ખબર છે, તેમજ યુગ્મ વિધેય અને અયુગ્મ વિધેય એ પણ આપણે લખી દીધા છે। તો સૌથી પહેલા તો જોઈ લો પ્રશ્નો, કદાચ પહેલી વખત જોયા હશે તમે, બહુ જ ઈઝી છે, શીખવાડવા મારું કામ છે, એકદમ શાંતિથી એકદમ મસ્ત રીતે આવડી જશે। આ તમને જેટલી બીક લાગે છે બધી બીક જતી રહેશે, બરોબર છે। જોઈએ કેવી રીતે તમારે આવા કોઈ પણ સમ આવે છે, આ બધું શું છે ખબર છે, જે તમારી ત્રિકોણમિતિની એક્સરસાઇઝ છે, જે તમારા સ્વાધ્યાય છે, એમાં જે પ્રશ્નો આવે એ પ્રશ્નોના નાના નાના ભાગ છે, પરંતુ મારી થોડી ખરાબ ટેવ છે કે મારે નાના નાના ભાગને સૌથી પહેલા સમજાવી દઉં અને પછી બધું ચાલુ કરું। હજી આપણે ચેપ્ટર સ્ટાર્ટ નથી કર્યું, આ તો બધું હજી બેઝિક જ ચલાવું છું, ચેપ્ટર સ્ટાર્ટ કરવાની તો વાર છે, બરોબર છે। તો ચલો આને સોલ્વ કરવા માટે મેક શ્યોર, મેં તમને લાસ્ટ વિડિયોમાં કીધેલું હતું, આટલું એક પેજમાં લખેલું હોવું જોઈએ। તેમજ એની સિવાય તમે ધોરણ 10 માં પેલું ટેબલ ભણી ગયા, sin θ cos θ tan cot sec cosec 0 30 45 60 અને 90, તો તમારે શું કરવાનું છે, 0 30 45 60 90 માં 0 ની જગ્યાએ 0, 30 ની જગ્યાએ π/6 રેડિયન માં લખી દેવાના જોડે જોડે, 45 ની જગ્યાએ π/4, 60 ની જગ્યાએ π/3, 90 ની જગ્યાએ π/2, તો તમને જોવામાં બહુ સરળતા રહેશે, બરોબર છે। ઓકે, ધીરે ધીરે શરૂઆત કરીએ છીએ। આવો કોઈ પણ પ્રશ્ન આવે તો તમારે એને બે પ્રશ્ન પૂછવાના, બે પ્રશ્ન પૂછશો એટલે તમારો જવાબ પાક્કો। પહેલો પ્રશ્ન, વિધેય બદલાય છે કે નથી બદલાતું? તો અહીંયા શું દેખાય છે બકા? પાઈ। મેં તમને શું કીધેલું હતું, જો તમને પાઈ દેખાય તો વિધેય બદલાતું નથી, એના એ જ વિધેય રહે છે। π/2 દેખાય તો જ વિધેય બદલાય છે, બરોબર છે। તો સૌથી પહેલા વિધેય બદલાય છે? ના, નથી બદલાતું। જો ના બદલાતું હોય તો આપણે sin અને જે થીટા છે એ એઝ ઇટ ઇઝ લખી દઈએ છીએ। આટલી વસ્તુ ખબર પડે? ફરીથી, જો વિધેય નથી બદલાતું તો sin અને અહીંયા જે થીટા, કોઈ પણ એંગલ એટલે કોઈ પણ ખૂણો આપી દીધો હોય તો sin થીટા કરીને લખી દેવાનું। હવે શું, હવે આપણે પૂછવાનું ભાઈ પાઈ ક્યાં છે? પાઈ તો તમે આ વર્તુળમાં શોધો તો પાઈ ક્યાં છે? પાઈ જો અહીંયા દેખાય છે પાઈ, આ રહ્યું પાઈ, તો પાઈ ઉપર જઈને બેસી જવાનું આપણે। ફરીથી પાઈ ક્યાં છે? તો પાઈ અહીંયા મળી ગયું, બેસી ગયા। ચલો એની પછી શું નિશાની છે? માઈનસ। તો મેં શું કીધેલું હતું, જો માઈનસ નિશાની હોય તો ક્લોકવાઇઝ જવાનું, ઘડિયાળના કાંટાની દિશામાં જવાનું। તો આપણે પાઈ ઉપર છીએ ત્યાંથી ક્લોકવાઇઝ જવાનું છે, ક્લોકવાઇઝ એટલે ઘડિયાળના કાંટાની દિશામાં, આ દિશામાં। તો અને સહેજ જ જવાનું, મતલબ આપણે ત્યાં જઈને થોડું ગવર્ને ફેરવવાનું, પણ થોડું જ ફેરવવાનું। તમે ધારો કે અહીંયાથી ઉપર જાઓ તો આ કયું ચરણ આવ્યું? બીજું ચરણ। તો હવે શું કરવાનું, બીજા ચરણમાં સાઈન કેવો છે? બીજા ચરણમાં સાઈન કેવો છે? ધન છે। આમે કયા લખ્યા છે? જે ધન છે, કયા પહેલા ચરણમાં બધા ધન, બીજામાં સાઈન અને કોસેક ધન, ત્રીજામાં tan અને cot ધન, ચોથામાં cos અને sec ધન। તો પહેલી વસ્તુ બદલાય છે કે નથી બદલાતું? લખી દીધું કે નથી બદલાતું, તો sin θ લખી દીધું। હવે શું કરવાનું, પાઈ ક્યાં છે? તો પાઈ પહોંચી ગયા, પછી માઈનસ, માઈનસ એટલે બીજું ચરણ, બીજા ચરણમાં સાઈન કેવું છે? પ્લસ છે કે માઈનસ? તો બીજા ચરણમાં સાઈન પ્લસ છે તો પ્લસ તમારો જવાબ, બસ આ તમારો જવાબ, એટલું સિમ્પલ છે। તમે આટલા સમ કરશો એની પછી પતી ગયું, આ વસ્તુ તમારી 100% પાકી થઈ જશે। ફરી બીજો પ્રશ્ન, એ ના એ જ, પહેલા વિધેય બદલાય છે કે નથી બદલાતું? પાઈ છે તો નહીં બદલાય, તો અહીંયા આપણે શું લખી દઈશું? cos θ as it is લખી દઈશું। પછી શું કરશું? પાઈ ઉપર જવાનું ને આપણે, તો ચલો પાઈ ઉપર પહોંચી જાઓ, પહોંચી ગયા પાઈ ઉપર। એની પછી કઈ નિશાની છે? પ્લસ। તો પ્લસ નિશાનીમાં આપણે શું કીધું હતું? એન્ટી ક્લોકવાઇઝ ફરવાનું છે। તો અહીંયાથી એન્ટી ક્લોકવાઇઝ એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, એન્ટી ક્લોકવાઇઝ એટલે આ બાજુ। કયું ચરણ આવ્યું? ત્રીજું ચરણ। તો હવે શું કરવાનું,
પાઈ થી આપણે પ્લસ ગયા તો ત્રીજું ચરણ આવ્યું. ત્રીજા ચરણમાં cos કેવું હોય? ત્રીજા ચરણમાં ફક્ત tan અને cot જ પ્લસ છે. cos કેવું હોય? માઈનસ. તો અહીંયા આપણે લખી દઈશું માઈનસ. આટલું કરતા આવડવું જોઈએ. બસ આટલું જ છે. બરાબર છે. હવે થોડી સ્પીડ કરીએ. ચલો tan 2 પાઈ છે, પાઈ/2 હોય તો જ બદલવાનું, બાકી બદલવાનું નહીં. તો 2 તો બદલાય કે ના બદલાય? ના બદલાય. તો અહીંયા આપણે લખી દઈએ છીએ tan theta as it is. ચલો 2 ક્યાં છે? 2 આ જો આ છે 2 ચલો 2 થી કઈ દિશા? માઈનસ થી. માઈનસ ની એટલે સમઘડી દિશા, ઘડિયાળના કાંટાની દિશા. તો ઘડિયાળનો કાંટો આમ જાય. તો અહીંયાથી હું અહીંયા આવું. કયું ચરણ આવ્યું? ચોથું. ચોથામાં tan કેવું છે? નેગેટિવ. તો અહીંયા હશે નેગેટિવ. પડે છે? પહેલા વિધેય નથી બદલાતું તો એઝ ઇટ ઇઝ લખી દીધું. 2 ઉપર પહોંચી ગયા તેથી માઈનસ એટલે સમઘડી દિશા. સમઘડી દિશા ક્લોકવાઇઝ ફોર્થ ક્વોડ્રન્ટ ચોથા ચરણમાં આવે. ચોથા ચરણમાં tan નેગેટિવ. ચલો હવે થોડી વધારે સ્પીડ કરી. tan cot તો નથી બદલાતું. cot theta as it is પાઈ પ્લસ. પાઈ ક્યાં છે? અહીંયા પ્લસ એટલે કઈ દિશા? ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશા. વિરુદ્ધ એટલે નીચે. નીચે કયું આવે? ત્રીજું ચરણ. ત્રીજા ચરણમાં cot કેવું હોય? પ્લસ. તો અહીંયા આવશે પ્લસ. બરોબર છે? જ્યારે ના ખબર પડતી હોય વિડિયો ધીમો કરીને જોઈ લેવાનો. જ્યારે ખબર પડતી હોય થોડો ફાસ્ટ ભગાય. ચલો sec 2 બદલાય છે? ના, નથી બદલાતું. તો sec theta as it is 2 પ્લસ. ચલો 2 ક્યાં છે? આ છે 2 પ્લસ એટલે ઉપર જવા દેવાનું. ચલો પહેલું ચરણ આવ્યું. પહેલા ચરણમાં બધા પોઝિટિવ તો sec પણ પોઝિટિવ. સિમ્પલ. ચલો cosec બદલાય છે? નથી બદલાતું. તો cosec theta 2 માઈનસ 2 ક્યાં છે? અહીંયા માઈનસ એટલે ઘડિયાળના કાંટાની દિશા. કયું ચરણ આવ્યું? ચોથું. ચોથામાં cosec કેવું હોય? માઈનસ હોય. કારણ કે cosec તો પહેલા અને બીજામાં જ પ્લસ છે. બરોબર છે? આટલું આપણે સિમ્પલ છે બધું. ઓકે. હવે આ પાર્ટ જો સારો થઈ ગયો હોય તો એકવાર જાતે લખી દેવો અને પછી આપણે આની ઉપર આવીએ. હવે આમાં તમે ધ્યાનથી જુઓ. અહીંયા તો પાઈ અને 2 ને એ તો બધું મળી જાય. જો 0 બી મળી જાય, 2 પાઈ 3 મળી જાય. આ તો 101 લખ્યું છે, 34 લખ્યું છે, 100 આ તો 12 12 1212 ને 243 ને 10 ને આ તો જો 10000. આ તો બધું ના જ આવડે ને આપણને, પણ આપણે કંઈક જુગાડ કરી. મેં આપણે એકમ વર્તુળ શીખવાડ્યું એમાં વિડિયો નંબર 2 લીધો. એમાં મેં તમને એવું કીધું હતું કે તમે ધ્યાનથી ઓબ્ઝર્વેશન કરો તો તમે જમણી બાજુ જુઓ તો બધા યુગ્મ દેખાય છે. જો 0 બેકી કહેવાય. 0 2 4 6 8 અને ડાબી બાજુ જુઓ તો હું તમને એવું પૂછે ડાબી કે જમણી, તો તમારે ભલે ઘરે બેઠા છો તો બી તમારે બોલવાનું ડાબી કે જમણી. યુગ્મ એટલે જમણી, અયુગ્મ એટલે ડાબી. પાઈ 3 પાઈ 5 પાઈ. તો તમને એટલી તો ખબર પડે ને કે કયું યુગ્મ છે અને કયું અયુગ્મ છે. જેને બે વડે ભાગી શકાય યુગ્મ છે, જેને બે વડે ના ભાગી શકાય અયુગ્મ છે. તો જોવાનું યુગ્મ છે. જો યુગ્મ છે તો જમણી બાજુથી પ્લસ ઓર માઈનસ જવાનું. અયુગ્મ હોય તો ડાબી બાજુથી પ્લસ ઓર માઈનસ જવાનું. બરોબર છે? શરૂઆત કરી. 101 પાઈ. પહેલો પ્રશ્ન શું હોવો જોઈએ? બદલાય છે કે નથી બદલાતું? તો પાઈ આવે તો નથી બદલાતું. ખાલી પાઈ/2 આવે તો જ બદલાય છે. નથી બદલાતું તો આપણે sin theta as it is લખી દીધું. ચલો એની પછી 101 યુગ્મ કે અયુગ્મ? અયુગ્મ. અયુગ્મ એટલે ડાબી કે જમણી? ડાબી. જો ડાબી હોય તો અહીંયા આવે, મતલબ અહીંયા પહોંચી ગયા આપણે. પછી ભલે ને ગમે તેલો શું ફરક પડે, આપણે અહીંયાથી જ ઉપર નીચે જવાનું છે. કઈ સાઈન છે? પ્લસ. પ્લસ એટલે વિષમઘડી દિશા. તો અહીંયાથી વિષમઘડી દિશા આમ આવે. તો પાઈ થી વિષમઘડી દિશા કયું ચરણ આવ્યું? ત્રીજું. ફરીથી 101 પાઈ એટલે અહીંયા આવે અયુગ્મ ડાબી બાજુ. ડાબી બાજુથી વિષમઘડી દિશા મતલબ નીચે. થર્ડ ક્વોડ્રન્ટ ત્રીજું ચરણ. ત્રીજા ચરણમાં tan cot પ્લસ sin કેવો છે? નેગેટિવ. બરાબર? સિમ્પલ. ચલો cos 34 પાઈ માઈનસ થીટા બદલાય? ના બદલાય. જો નથી બદલાતું તો cos થીટા અને પછી 34 પાઈ યુગ્મ અયુગ્મ. 34 યુગ્મ. તો જો 34 યુગ્મ હોય તો આ બાજુ આવે ત્યાંથી કઈ બાજુ જવાનું છે? માઈનસ એટલે ક્લોકવાઇઝ. માઈનસ એટલે ક્લોકવાઇઝ એટલે નીચે. કયું ચરણ આવ્યું? ચોથું. ચોથામાં cos કેવું છે? પોઝિટિવ. તો પોઝિટિવ. પ્લસ લખો કે ના લખો? ચાલે. tan બદલાય છે? ના. તો tan theta as it is 12 12 એટલે
યુગ્મ એટલે જમણી બાજુથી પ્લસ. ચોથું ચરણ, ચોથા ચરણમાં tan કેવો હોય? માઈનસ હોય. ચલો cot પહેલા તો નથી બદલાતું એટલે આપણે cot થીટા લખી દઈએ છીએ. એની પછી 243 અયુગ્મ કહેવાય. અયુગ્મ એટલે ડાબી બાજુ એટલે અહીંયાથી માઈનસ એટલે ક્લોકવાઇઝ ઉપર જાઓ. બીજા ચરણમાં cot માઈનસ. બરોબર છે. ચલો sec ની વાત કરો. sec નથી બદલાતું. સૌથી પહેલા તો અહીંયા sec થીટા લખી દીધું. tan pi યુગ્મ જમણી બાજુ tan phi થી પ્લસ એટલે એન્ટી ક્લોકવાઇઝ ઉપર. tan pi જમણી બાજુથી એન્ટી ક્લોકવાઇઝ ઉપર બધું પ્લસ છે તો આ બી પ્લસ. cosec આ 10000 તમને કેવા લાગે? યુગ્મ પહેલા તો નથી બદલાતું તો લખી દો cosec થીટા. આ યુગ્મ છે. યુગ્મ એટલે અહીંયા ત્યાંથી પ્લસ એટલે વિષમગણી દિશા એટલે ઉપર બધા પોઝિટિવ. તો આ છે પોઝિટિવ. બસ ખાલી આટલી જ ધ્યાન રાખવાની છે. પહેલો પ્રશ્ન વિધેય બદલાય કે નહીં બદલાતું? તો નથી બદલાયું. આ બધા પ્રશ્નો એવા લીધા હતા કે નથી બદલાતું. અને એમાં પ્લસ માઈનસ આ તમને નોર્મલ પાઈ 2 પાઈ વાળા કરાય. અને આ એની સિવાય કોઈ બી ડેન્જર વસ્તુ આમાં લાખ કીધું હોય, 10 લાખ કીધું હોય, 2234 કીધું હોય, ગમે તે કીધું હોય, યુગ્મ અયુગ્મ વડે તમે સોલ્વ કરી શકો. બરોબર છે? આટલી ખબર પડે છે? ચલો હવે જો આટલી ખબર પડી ગઈ તો હવે થીટા આપણને ખબર નથી. બરાબર છે? થીટા આપણને ખબર નથી તો આપણે શું કરવું છે કે ચલો થીટા સાથે આપણે લઈ લઈએ તો કેવું રહે? બરાબર છે? આ તો આપણે નોર્મલ થીટા કર્યો છે પરંતુ કોઈ એક રિયલ વેલ્યુ જ લઈ લઈએ તો આપણે શું કર્યું? એક વેલ્યુ લઈ લીધી. પણ તમારે આને કેવી રીતે ગણવાનું કે sin pi - થીટા એવી રીતે જ ગણવાનું છે. મેં તમને કીધું તો પેલો કોષ્ટક રેડી રાખો એમાં તમારે બધી કિંમતો જોવાની રહેશે. ચલો sin pi - થીટા પહેલો પ્રશ્ન બદલાય કે ના બદલાય? તો નથી બદલાતું પાઈ માં તો sin મેં અહીંયા શું કીધું તમને કે જે થીટા હોય એ લખી દેવાનો. કયો થીટા છે? sin pi/4. બરોબર. હવે આપણે શું નિશાની ચેક કરવાની ને બકા? પાઈ ઉપર જતા રહો. પાઈ ક્યાં છે? આર્યુ પાઈ માઈનસ એટલે ઘડિયાળના કાંટાની દિશામાં ઉપર જાઓ. કયું ચરણ આવ્યું? બીજામાં સાઈન કેવું હોય? પ્લસ હોય. ઓકે તો આ નિશાની પ્લસ જ રહેશે. sin pi/4 ની કિંમત કેટલી? sin 45 ની કિંમત 1/√2. આ તમારો જવાબ. સિમ્પલ. બરોબર છે? હેબિટ પાડી દેજો કે sin pi/4 ની કિંમત તમને અત્યાર સુધી sin 45 ની કિંમત યાદ હશે પરંતુ હવે રેડિયનમાં આપણે યાદ કરવાની કોશિશ કરશું. ચલો cos 2pi + pi/3 પહેલા તો બદલે છે કે નથી બદલાતું? નથી બદલાતું. જો નથી બદલાતું તો આપણે cos pi/3 લખી દીધું. બરાબર છે? પછી નિશાની ચેક કરીએ. 2pi ક્યાં છે? જમણી બાજુથી પ્લસ એટલે ઉપર આ કેવું આવ્યું? બધું ધન. તો બધું ધન જ આવશે. cos pi/3 cos 60 એટલે 1/2. બરાબર છે? ચલો tan pi + pi/4 બદલાય છે કે નથી બદલાતું? નથી બદલાતું. જો નથી બદલાતું તો આપણે અહીંયા લખી દઈએ છીએ tan pi/4. ચલો હવે પાઈ ક્યાં છે? આર્યુ પાઈ. ત્યાંથી પ્લસ એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશા મતલબ નીચે કયું ચરણ આવ્યું? ત્રીજામાં tan કેવો? પોઝિટિવ. આ બી પોઝિટિવ આવ્યું તો tan pi/4 tan 45 1. બરોબર છે? cot 2pi - pi/3 પહેલા તો વિધેય બદલાય છે? નથી બદલાતું. કેમ? કારણ કે pi/2 આપણને દેખાયું નહીં. pi/2 દેખાય તો બદલવાનું. ચલો 2pi ક્યાં છે? જમણી બાજુ. ત્યાંથી માઈનસ જાઓ. કયું ચરણ આવે? ચોથા ચરણમાં cot કેવું હોય? નેગેટિવ. તો અહીંયા આપણે આવે છે નેગેટિવ. તો ચલો માઈનસ છે તો માઈનસ as it is અને cot pi/3 1/√3 cot sin ની કિંમત. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો આ આપણે આ વસ્તુ તમારે એવું સમજવાનું કે મારે આના વગર જીવન શક્ય નથી.
જો તમારે sin θ cos θ તેમજ 11 12 માં ગમે તેટલું સારા માર્ક્સ લાવવા હોય, જો આમાં તમે સારા હશો કોઈ તમને નહીં રોકી શકે. અને આ એનું બેઝિક છે. તમે 12 માં જશો તો બી આવું કોઈ પૂછશે કે ભાઈ કયું ચરણમાં કયું પોઝિટિવ છે કયું નેગેટિવ છે, પાઈ પ્લસ પાઈ માઈનસ, એ મેં તમને શીખવાડી દીધું કે કઈ રીતે તમારે ચેક કરવાનું. બે પ્રશ્નો પૂછવાના, બે પ્રશ્નો જઈને એકમ વર્તુળ આપણી જોડે રેડી હોય, બરાબર. પછી તો તમે પ્રેક્ટિસ કરશો તો એકમ વર્તુળ તમને આમ નજરમાં દેખાશે કે ભાઈ અહીંયા આવે, અહીંયા બધા યુગમાં આવે, આ બાજુ બધા યુગમાં આવે, ઉપર π/2 આવે, બરાબર છે. ચલો હાલ પૂરતું આટલું લખી લો. આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડિયોમાં જેમાં આપણે બધા π/2 વાળા સોલ્વ કરશું, બરાબર છે. થેન્ક યુ.